મતલા છે કે ક્યાંક બસ આઘાતથી હંગામી મળતું મૌન છે, કે ક્યાંક બસ આઘાતથી હંગામી મળતું મૌન છે, ક્યાંક સમજણમાંથી નિરંતર નીકળતું મૌન છે. આમાં બધા મૌનના તફાવત છે કે ક્યાંક બસ આઘાતથી હંગામી મળતું મૌન છે, ક્યાંક સમજણમાંથી નિરંતર નીકળતું મૌન છે, ને કાલના વરસાદમાં તારાથી ભીંજાયો હતો, કે કાલના વરસાદમાં તારાથી ભીંજાયો હતો, આજ હું છું આંસુ છે ને આ પલળતું મૌન છે. કે કાલ વરસાદમાં તારાથી ભીંજાયો હતો, આજ હું છું આંસુ છું ને આ પલળતું મૌન છે, ને સાંભળી લીધું હવે મારી ધીરજ ખૂટી જશે. તારે જે સંભળાવવું હતું એ સાંભળી લીધું, હવે મારી ધીરજ ખૂટી જશે. જા હવે તું ચાલ્યો જા, કે આ ગળતું મૌન છે. કે સાંભળી લીધું હવે મારી ધીરજ ખૂટી જશે. જા હવે તું ચાલ્યો જા, કે આ ગળતું મૌન છે, ને ના નથી હોતું નિશાની જ્ઞાનની એ દર વખત, કે ના નથી હોતું નિશાની એ જ્ઞાનની દર વખત, કઈક વેળા જોયું છે કે ફક્ત ભળતું મૌન છે, ને માછલીની જેમ ગજલો કાઢું છું એમાંથી હું, કે માછલીની જેમ ગજલો કાઢું છું એમાંથી હું, મારા ઘરમાં એક નદી જેવું ખખડતું મૌન છે, ને મારી વખતે ચૂપ રહેનારાનો વારો આવી ગયો, મારી વખતે ચૂપ રહેનારાનો વારો આવી ગયો, એમની ક્રિયાના પ્રતિક્રિયામાં વળતું મૌન છે. કે મારી વખતે ચૂપ રહેનારાનો વારો આવી ગયો, એમની ક્રિયાની પ્રતિક્રિયામાં વળતું મૌન છે. ને સાંભળો ઘડિયાળના કાંટાને તો તમને થશે, કે સાંભળો ઘડિયાળના કાંટાને તો તમને થશે, આ સમય જાણે કે ઝીણું ઝીણું દળતું મૌન છે. ને અંતિમ શેર છે કે થોડું મોટું થાય ત્યારે શાંત થઈ જશે વિકી, કે થોડું મોટું થાય ત્યારે શાંત થઈ જશે વિકી, હમણાં તાજું જન્મ્યું છે એથી ઉછળતું મૌન છે. કે થોડું મોટું થાય પછી શાંત થઈ જશે વિકી, હમણાં તાજું જન્મ્યું છે એથી ઉછળતું મૌન છે, ક્યાંક બસ આઘાતથી હંગામી મળતું મૌન છે, ક્યાંક સમજણમાંથી નિરંતર નીકળતું મૌન છે. અસ્તુ.